કુંતી ગમે તે વિપરીતતાની વચ્ચે પોતાના મનને કેવા સ્થિર રાખી શક્યા છે એના જીવનમાં જે પ્રશ્ન આવ્યા, સૂર્ય પુત્ર કર્ણનો ત્યાગ કરવો પડ્યો, જન્મ દેતાની સાથે એક સગર્ભા સ્ત્રી બાળકને જન્મ આપીને, બાળકને જન્મ આપ્યા પછી તો એને જેમ ગાય વાછરડાને છૂટું ન મૂકે એટલો વાલો હોય બાળક પોતાની માતાને, એ જ દીકરાને કુંતીએ એ દિવસે છોડીને જતો કરવો પડે એ માતાને વેદના નહીં થઈ હોય? પાંડુને શાપ વગર વનમાં જવાનું થયું, વનગમન, અને એમાં પાંડુને માદ્રી મરી ગયા, પાંચે પાંચ પુત્રોની જવાબદારી કુંતીને આવી જ. એના જેઠ એ ધૃતરાષ્ટ્ર અન્યાય કરે છે, દીકરાઓને મારી નાખવાના પ્રયત્ન છે, ભીમને ઝેર અપાયું, લાક્ષાગૃહમાં બાળી નાખવાના પ્રયત્ન થયા, પોતાની એકની એક પુત્ર વધુ, દ્રૌપદીનું વસ્ત્રહરણ થયું, વનમાં જવાનું થયું. કર્ણ પોતાનો દીકરો હતો, કુંતી એને જોતા હતા, એ કૌરવ પક્ષમાં ભળી ગયો છે, એ સૂત પુત્ર નથી, એ મારો ક્ષત્રિયાણીનો દીકરો છે, છતાં કુંતી બોલી શકતા નથી. મનમાં એને આજીવન વેદના સહન કરવી પડી. કુંતીની માનસિક ભૂમિકા કેટલી કઠિન હશે, પણ કુંતી સ્થિર રહી શકે એનું કારણ શું છે? એ કસોટીમાં ઉત્તીર્ણ થયા હતા. કુંતી એ કુંતી ભોજના ત્યાં રહેતા હતા. એના બાપુજીનું નામ કુંતી ભોજ, રાજા. એ રાજાના ત્યાં એકવાર દુર્વાસા ઋષિ આવ્યા, અને દુર્વાસાના નામથી ને કામથી આપણે પરિચિત છીએ. દુર્વાસા હાઈલી ઇન્ફ્લેમેબલ હતા. તમારું વાહન 10 ફૂટ દૂર રાખો, અંદર જ્વલનશીલ પ્રવાહી છે, ગમે ત્યારે સળગી શકે છે, આવા દુર્વાસા હતા. અને દુર્વાસા મહેમાન થાય એટલે યજમાનને ટેન્શન સિવાય કઈ જ નહીં. દુર્વાસા મહેમાન થયા અને પાછા દુર્વાસા એકાદ પધરામણી કરીને નીકળી જવાના, ઠીક છે. દુર્વાસા કે રાજે, આજે તો સંકલ્પ કરીને આવ્યો છું કે 1 વર્ષ તારા ઘેર રહેવું છે. અમે તમારા ઘેર આવીએ ને એમ કહીએ કે 1 વર્ષ રહેવું છે, કે સ્વામી સેટેલાઇટમાં ઘણા હરિભક્તો છે, બીજે બધાને લાભ આપો ને, ખાલી સંતો ઘરેથી જાય ત્યારે રાહત થતી હોય ઘણી વાર, એની વચ્ચે 1 વર્ષ રાખવાના. એટલે રાજાને ગભરામણ થઈ, કા દુર્વાસાને 1 વર્ષ પાલવવા સાચવવા, ક્યારે સ્પ્રિંગ છટકે શાપ આપી દે નક્કી નહીં. એટલે એને કુંતીને સોંપ્યા કે કુંતી એની સેવા કરશે. કુંતી માટે પણ આ ચેલેન્જ જેવું જ હતું, પણ કુંતીએ સહર સ્વીકાર કરી લીધો. એક સંતની સેવા, મહાત્માની સેવા, ભલે ગુસ્સાવાળા તો ગુસ્સાવાળા, પણ મારે સેવા કરીને રાજી કરવા. જેટલી કન્યાઓ છે, જેટલી વહુઓ છે, એના માટે કુંતી એક આદર્શ પૂરો પાડે છે. ગુસ્સાવાળા સ્વભાવવાળા વ્યક્તિને પણ કરી તે જીતી શકાય છે, એને કરી તે પ્રસન્ન રાખી શકાય છે. અને કુંતીએ જે કામ કર્યું, એને રસોઈ બનાવી દે, એની આગતા સ્વાગતા સરભરા. કેટલીક વાર તો રાત્રે 2 વાગે દુર્વાસા માગણી કરે, વહેલી સવારે માગણી કરે, કોઈ સમયનું ઠેકાણું ન રહે, છતાં કુંતી સેજ માત્ર મોઢું મચકોડ્યા વગર સઘળી સેવા કરતી. એવામાં એક વાર દુર્વાસા કહે છે કે હું સ્નાન કરીને પાછો આવું, ત્યાં સુધી રસોઈ તૈયાર જોઈએ. હવે તમે સ્નાન કરીને 10 મિનિટમાં આવી જાઓ રસોઈ, એટલી વારમાં, એ વખતે ક્યાં માઇક્રોવેવન હતા, ક્યાં ગેસના ચૂલા હતા, કઈ રીતે શક્ય બને? છતાં કુંતીએ તાત્કાલિક રસોઈનો પ્રારંભ કર્યો, ઝડપથી બધું બનાવ્યું. દુર્વાસા સ્નાન કરીને પાછા આવ્યા, રસોઈ રેડી, અને દુર્વાસા જેવી પ્લેટ ડીશ હાથમાં લીધી, અને રસોઈ ગરમ હતી, અને દુર્વાસા પકડી ન શક્યા અને હાથ ધ્રુજવા લાગ્યો. એટલે દુર્વાસાએ કુંતી સામે જોયું, કુંતીની પીઠ સામે જોયું, અને કુંતી પળમાં પામી ગઈ અને 4 પગે ઊભી રહી ગઈ, 2 પગ અને આગળના 2 હાથ, અને એક પશુની જેમ ઊભી રહી ગઈ, વાંકી વળી ગઈ. અને દુર્વાસાએ પોતાની પ્લેટ એ કુંતીની પીઠ પર મૂકી અને પછી ઊભા ઊભા ખાધું. અને કુંતી ત્યાં સુધી વાંકી ઊભી રહી, અને દુર્વાસા પ્રસન્ન થયા, રાજી થઈ ગયા. આ સેવા ભાવના જ, આવા સ્વભાવવાળા વ્યક્તિને પણ કુંતાએ રાજી કર્યા છે. કુંતા ખાલી પાંડુની રાણી હતા એટલું જ આપણે જાણીએ છીએ, પણ એ કુંતાએ કેવા આકરા સ્વભાવવાળા મહેમાનોને પણ ઘરમાં રાજી રાખેલા છે. દુર્વાસા રાજી થયા. દુર્વાસા કહે છે, તારે જે જોઈએ તે હું તારી સેવાથી પ્રસન્ન થયો છું. તારે કુંતા શું કહે છે? કૃતાની મમ સર્વાણી યસ્યામે વેદ વિત્તમ ત્વમ પ્રસન્ન પિતા ચૈવ કૃતમ વિપ્રમ વરેર મમ. મેં જે કઈ સેવા કરી છે એ કઈ મેં વરદાનથી સેવા નથી કરી, મેં તો મારા પિતાની આજ્ઞા હતી, અને આપ રાજી થાઓ એના માટે સેવા કરી છે. મારે આપની પાસેથી કોઈ અપેક્ષા નથી, સેવા કરવાની પણ બદલાની કોઈ અપેક્ષા નહીં. આજે માણસો સાસુ સસરાની ઘરમાં પતિની થોડીક સેવા કરે શું બોલે? કેટ કેટલું તૂટી ગયા, અમે તો ગહાઈ ગયા, અને કઈ બદલો મળ્યો નહીં.
શું દીધું? લેવા માટે જ દીધું, લેવા માટે જ કરતા હતા. કર્મણ્યેવા અધિકારસ્તે મા ફલેષુ કદાચને. આ મહાભારતનો ગીતા સંદેશ છે. કુંતા આટલી સેવા કરે છે છતાં પણ કહે છે મેં જે કઈ સેવા કરી છે એ લેવા માટે નથી કરી, મેં તો સેવાનો મેવા આપનો રાજીપો મળે એના માટે સેવા કરી છે. એ વર્ણીએ સેવકરામની સેવા કરી, ગુણાતીતાનંદ સ્વામીએ દેવાનંદ સ્વામીની સેવા કરી, યોગીજી મહારાજ એ સંતો ભક્તોની સેવા કરતા હતા. કુંતીએ સેવા કરી એમાંથી એનું ઘડતર થયું છે. અહીંયા બેઠેલા આપ સૌને પણ મારી વિનંતી છે, ખાલી પૈસાથી સેવા એ તો એક સેવા છે જ, એ ધનની સેવા છે, પણ પેરેલલ તનની સેવા પણ કરવી. શરીરથી સેવા, નીલકંઠ વણી વણી વેશે સેવા કરી, ગુણાદિતાનંદ સ્વામી ચોક માળતા, ભગતજી મહારાજ કૂતરું ખેંચી લાવતા, શાસ્ત્રીજી મહારાજ કહેતા કે અમારે અમારા નખ ક્યારે કાપવા પડ્યા નથી, હરિભક્તોના એઠા થાળી વાળકા ઉટકી ઉટકી રહેના મારા નખ ઘસાઈ જતા. યોગી બાપા તો સેવા એ જ જીવન, મને સેવા મળે એવી ઈચ્છા રહે છે. વિશ્વવંદનીય પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ સારંગપુરમાં એમણે સંડાસ બાથરૂમ ધોયા છે. પ્રમુખ સ્વામી મહારાજે ધર્મજમાં દાંતણની એઠી ચીરીઓ ઉપાડી છે. આ સંપ્રદાયની ગુણાતીત પરંપરામાં આ સેવાની ભાવના છે. આજે તમામ સંતો ભક્તોના જીવનમાં આ સેવા ભાવના છે. જોવું હોય તો સારંગપુરમાં જોજો. વહેલી સવારે દેશ વિદેશના આવેલા સાધુઓ, પેલા મજૂરના હાથમાં સાવણો રે, સફાઈ કામદારના હાથમાં એવો સાવણો લઈને સારંગપુરનું આખું કેમ્પસ સાફ કરવા નીકળે. સંડાસ બાથરૂમ સાફ કરનારા કોઈ પગારદાર સ્ટાફ આપણે મંદિરમાં રાખતા નથી. વાસણ ઉટકે, રસોઈની સેવા કરે, ન કેવળ સંતો હરિભક્તો સેવા કરે. આ સેવાની ભાવના, જેટલું સેવામાં આપણા શરીરને પલોટીશું એટલું એક ઘડતર થશે. અમેરિકામાં મારા ચેરી હિલમાં ડોક્ટર રાજીવ છે, સારી સેવા કરે છે. દર રવિવારે મંદિરના સંડાસ બાથરૂમ સાફ કરે. એના હાથ નીચે અમેરિકાના 300 ડોક્ટરો કામ કરે છે, છતાં એ મંદિરના સંડાસ બાથરૂમ સાફ કરે. આપણે તો આપણું જાદરૂ એ સાફ નથી કરતા. આ કોઈકના મંદિરના સંડાસ બાથરૂમ સાફ કરે, સરખાવજો જરા એની સાથે. 300 ધોળિયા ડોક્ટરોનો લીડર છે આ. એટલે મેં એને પ્રશ્ન પૂછ્યો ચેરી હિલમાં, ડોક્ટર તમે આવડા મોટા સંડાસ બાથરૂમ સાફ કરો? મને કે સ્વામી, સોમથી શનિ સુધી લોકો આપણને સર સર સાહેબ સાહેબ કે, અને અહંકાર ગ્રેવિટેશનની બહાર જતો રહ્યો હોય. એટલે રવિવારે મંદિરના સંડાસ બાથરૂમ હું રેગ્યુલર સાફ કરું એટલે ગુરુત્વાકર્ષણમાં પાછા હેઠા આવી જઈએ. સેવક પણ દ્રઢ થઈ જાય આપણને. આ ભાવના આપણા જીવનમાં પણ નાની મોટી સેવા કરવાની થાય, એ સહર્ષ કરવી, માન મોટપ માટે નહીં, કોઈને પાછા પાડવા માટે નહીં, રાજીપાની ભાવનાથી.